दक्षिण भारत राज्यों में भारी वरसाद हालाकी उभी थी है। खास तो केरल में वरसद ने लीधे विकट परिस्थिति सर्जाई है। भारी वरसद राज्य विविध शहरों में पूर जेवी स्थिति है। केरल सरकार ने लोगों ने नीचाणवाड़ा विस्तार में खसेड़वा कामगी शुरू की है। राज्य आ साथ नीचाणवाड़ा विस्तारों में भारे पा भरावा कारण जनजीवन खोरवायु। वरसद ने लीधे तमिलनाडु की स्थिति विकट है। तमिलनाडु थेनी जिला वहीवटतंत्र ने शाला कॉलेजों में रजा जाहिर की थी। जयरे थिरुनेलवेली कन्याकुमारी तेनकासी पुंडुकोटाई थूथुकुडी विरुधुनगर और नीलगिरीस सहित सात जिलों में भारे वरसद की आगाही की है। जेने लईने शालाओं में रजा जाहिर कर दी है। शहरों में नीचाणवाड़ा विस्तारों में पा भराता स्थलांतर कर तो बीजी तरफ हाईवे और अन्य रस्ताओं में लैंडस्लाइड कारण धसी जगह वाहन व्यवहार खोरवायो। वडाप्रधान नरेन्द्र मोदी पर विवादास्पद निवेदनों आप्या बाद कांग्रेस नेता राहुल गांधी मुश्किल में फसायेला जोवा मळी रह्या छे। चूंटणी पंचे राहुल गांधी ने नोटिस मोकली छे। पंचे कांग्रेस नेता ने 25 नवम्बर सुधी समय आप्यो छे। आ समय मर्यादा सुधी में राहुल गांधीए चूंटणी पंच ने पोतानो जवाब आपवानो छे। कांग्रेस नेता बेन निवेदनों ने लईने चूंटणी पंचे नोटिस जारी करी छे, जेमां पीएम ने लांच लेवा अने पिकपॉकेटिंग ना तेमना निवेदनों समावेश थाय छे। भारतना वर्ल्ड कपनी फाइनल में मिली हारे राजकारण में हंगामो मचाव्यो छे। पीएम मोदी स्टेडियम में मैच जोवा जवू ए विपक्ष ने निशान साधवानो एक नवो मुद्दो मळ्यो छे। बीजी तरफ आ हारना आरोप प्रत्यारोप वच्चे पश्चिम बंगालना मुख्यमंत्री ममता बेनर्जीए कह्यु कि जो क्रिकेट वर्ल्ड कपनी फाइनल मैच कोलकाता अथवा मुंबई में रमाई होत तो भारत की शानदार जीत थी होत। तेमणे वधुमां कह्यु कि देश ने क्रिकेट टीम भगवाकरण करवानो प्रयत्न थई रह्यो छे। वडाप्रधान मोदी मथुरा पहुंचा था और व्रजोत्सव में शामिल थया। पीएम मोदी ने सौथी पहला श्रीकृष्ण जन्मस्थल में पूजा अर्चना करी, जे बाद मीराबाई ने पोस्ट टिकट साथ 525 रूपया सिक्को लॉन्च कर्यो। पीएम मोदी कह्यु कि राजमंदिर लोकार्पण की तिथि जाहिर थी चुकी है, हवे ए दिवस दूर नहीं जारे लोग व्रज और मथुरा में वधु दिव्यता भगवान दर्शन कर सके। राजस्थान में विधानसभा चूंटणी प्रचार छेल्लो दिवस है। राजस्थान देवगढ़ में पीएम मोदी कांग्रेस पर आकरा प्रहार कर्या हता। वडाप्रधान मोदी कह्यु कि घणा लोको एवा छे जेओ भाजपनी ताकत जाणता नथी। तेओ विचारे छे कि जो तेओ मोदी ने गाड़ो आपशे तो तेमनी गाड़ी चालशे, परंतु तेओ नथी जाणता कि भाजप एक एवी पार्टी छे जेने कार्यकरोए पोताना लोही अने परसेवाथी बनावी छे। वडाप्रधान नरेन्द्र मोदीए कह्यु कि राजस्थान में आनाथी वधु महिला विरोधी सरकार क्यारे जोई नथी। राजस्थान में 25 नवम्बरे विधानसभा चूंटणी माटे मतदान थवानुं छे ते पहला मुख्यमंत्री अशोक गहलोते भाजप पर आकरा प्रहार कर्या हता। तेमणे वडाप्रधान नरेन्द्र मोदी पर प्रहार करता कह्युं कि आ लोको 25 नवम्बर सुधी ज राज्य में मेहमान छे, त्यारबाद कोई जोवा नहीं मळे। गहलोते कह्युं कि अमे विनंती करी हती कि विधानसभानी चूंटणीओ विधानसभा स्तरे योजवामां आवे, भाजप अमारी 10 गेरंटीओ पर चर्चा करो, तेनी खामीओ दर्शाओ, परंतु भाजप राजस्थान में तेनी चर्चा थई रही नथी। राजस्थान विधानसभा चूंटणी दरमियान वडाप्रधान नरेन्द्र मोदीए अपशब्द बोलवा अंगे केन्द्रीय गृहमंत्री अमित शाहे नाराजगी व्यक्त करी हती। तेमणे कह्यु कि मोदीजी साथे दुर्व्यवहार थयो छे, ज्यारे पण वडाप्रधान मोदी साथे दुर्व्यवहार थयो छे त्यारे जनताए तेनो जवाब आप्यो छे। राजस्थानमां भाजपनी सरकार बनी रही छे। वधुमां तेमणे कह्यु कि गहलोत सरकारे आपेला गेरंटी अंगे पण प्रतिक्रिया आपी हती। तेमणे कह्यु कि राजस्थानमां लाल डायरी भ्रष्टाचारनुं प्रतीक बनी गई छे। उत्तर प्रदेश मुख्यमंत्री योगी आदित्यनाथ राज्य में हलाल उत्पादनों वेचाण पर प्रतिबंध मुक्यो छे। हवे धीरे धीरे आ मांग अन्य राज्यों में पहुंची रही छे। केन्द्रीय ग्रामीण और पंचायती राज प्रधान गिरिराज सिंह बिहार मुख्य प्रधान नीतीश कुमार ने पत्र लखीने राज्य में हलाल उत्पादनों पर प्रतिबंध और विनाशक शक्तिओ सामे पगला लेवानी मांग करी छे। तेणे तेने इस्लामिक जिहाद गणावी। उल्लेखनीय छे कि यूपी में योगी सरकारे हलाल सर्टिफिकेट वाला उत्पादनों वेचाण पर प्रतिबंध मुक्यो हतो। पांच राज्यों में विधानसभा चूंटणी ने पगले खराखरीनो जंग जाम्यो छे। एवामां सत्ता पक्ष और विपक्ष एकबीजा पर आरोप प्रत्यारोप लगावी रह्या छे।
એવામાં સીએમ હેમંત બિશ્વાએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે કોંગ્રેસ બીઆરએસ અને ઓવેસી એક છે. કોંગ્રેસ મુસ્લિમોને 12% અનામત આપવાની વાત કરે છે. કેસીઆર અને ઓવેસી પણ એવું જ કહી રહ્યા છે. ભાજપ કહે છે કે ધર્મના નામે અનામત છે, આ ન થવું જોઈએ. ભલે અમને વધુ કે ઓછી બેઠકો મળે, અમે બીઆરએસ સાથે સરકાર નહીં બનાવીએ, પરંતુ બીઆરએસ સાથે કોંગ્રેસ સરકાર બનાવશે. विधानसभा चूंटणी में तपास दरमियान राज्य की विविध चेकपोस्ट पर रोकड़ सहित सोनू चांदी और कीमती धातुओं जप्त करवामां आवी. छत्तीसगढ़ में रोकड़ दारू ड्रग्स वगैरह सहित कुल 76.9 करोड़ रूपया मुद्दा माल जप्त करवामां आव्यो, जेमां 20.27 करोड़ रूपया रोकड़, 22.76 करोड़ रूपया कीमती धातुओं और 2.16 करोड़ रूपया दारू समावेश थाय छे. चूंटणी अधिकारीओना जणाव्या अनुसार 5 चूंटणी राज्यों में ड्रग्स रोकड़ दारू और सहित कुल 1760 करोड़ की कीमती चीज वस्तुओं सहित मुद्दा माल जप्त कर. केन्द्र सरकारे डीपफेक अंगे सोशियल मीडिया प्लेटफॉर्म साथ बैठक योजी थी. आ बैठक में गूगल, फेसबुक, यूट्यूब सहित ऑनलाइन प्लेटफॉर्म पर हाजर था. आ बैठक बाद केन्द्रीय मंत्री अश्विनी वैष्णवे कहूं कि आ बैठक में 4 महत्वना मुद्दाओं पर सहमति बनी छे. ડીપફેક આજે લોકશાહી માટે નવો ખતરો છે અને સરકારને લાગે છે કે તેની સામે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં આ અંગે નિયમો નક્કી કરશે. જમ્મુ અને કાશ્મીર સરકારના 4 કર્મચારીઓને બરતરફ કરવા પર પીડીપીના વડા મહેબૂબા મુફ્તીએ મોદી સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે જ્યારથી જમ્મુ કાશ્મીરમાં 2019માં લેફ્ટનન્ટ ગવર્નર શાસન લાદવામાં આવ્યું છે, ત્યારથી રોજગાર ન મેળવનારાઓ કરતા વધુ લોકોને તેમની નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યા છે. ન તો કોઈ કોર્ટ, ન તો કોઈ વકીલ, તેઓ પોતે વકીલો અને ન્યાયાધીશો તરીકે કામ કરે છે અને ચુકાદો આપે છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કેન્દ્રની મોદી સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ઘણા મુદ્દાઓ પર મોદી સરકાર પર પ્રહાર કરતા તેમણે કહ્યું કે મહુઆ મોઇત્રાને લોકસભામાંથી હાંકી કાઢવાની યોજના બનાવવામાં આવી રહી છે, પરંતુ આનાથી તેમને ચૂંટણી પહેલા મદદ મળશે. મમતા બેનર્જીએ કહ્યું કે કેન્દ્રમાં ભાજપના દિવસો પૂરા થઈ ગયા છે. કેન્દ્રમાં મોદી સરકારને માત્ર 3 મહિના થયા છે. કેન્દ્ર સરકારની ખામીઓ ગણાવતા તેમણે કહ્યું કે દેશનું બેન્કિંગ ક્ષેત્ર મંદીમાં છે, પીએસયુનું સતત વેચાણ થઈ રહ્યું છે, દેશની અર્થવ્યવસ્થા પણ ભાંગી પડી છે. બિહારમાં પણ હલાલ સર્ટિફાઈડ પ્રોડક્ટ્સ પર પ્રતિબંધ મૂકવાની માંગ પર બિહારના ઉપમુખ્યમંત્રી તેજસ્વી યાદવે ભાજપ પાર્ટીને ઘેરી હતી. તેમણે કહ્યું કે ભાજપના લોકોએ સારી રીતે સમજી લેવું જોઈએ કે લોકોનું પેટ નોકરી આપવાથી ભરાશે, વિકાસ કરવાથી ભરાશે, મસ્જિદ મંદિર કરી કે મંદિરમાં ઘંટ વગાડવાથી કંઈ ફેર પડતો નથી. તેમણે કહ્યું કે તેમની અને અમારી વચ્ચે આ જ ફરક છે. જ્યારે આપણે રોજગાર અને વિકાસની વાત કરીએ છીએ ત્યારે તેઓ હિન્દુ મુસ્લિમ મંદિર મસ્જિદની વાત કરે છે. ભાજપ માત્ર હિન્દુ મુસ્લિમ પર રાજનીતિ કરવા માંગે છે. વર્લ્ડ ડેટા લેબ દ્વારા વિશ્વના અર્થતંત્ર અને વેપાર રોજગાર ઉપર તાજેતરમાં એક અભ્યાસ કરવામાં આવ્યો હતો. આ અભ્યાસના આંકડા જણાવે છે કે આગામી વર્ષે સમગ્ર વિશ્વમાં 11.3 કરોડ લોકો મધ્યમ વર્ગ એટલે કે મિડલ ક્લાસ કેટેગરીમાં ઉમેરાશે. જાણકારોના મતે લોકોની સરેરાશ આવકમાં સહેજ વધારો થવાના કારણે ત્યાં ખર્ચમાં ઘટાડો થવાના કારણે એક મોટો વર્ગ ગરીબીમાંથી ઉપર આવશે અને મિડલ ક્લાસમાં જોડાશે. તેમના મતે 2024માં આ 11.3 કરોડ લોકોનો ઉમેરો થવાનો છે. આ ઉમેરો કરવામાં સૌથી મોખરે ભારત રહેશે, ત્યારબાદ ચીન અને એશિયાના અન્ય દેશો આવશે. સુપ્રીમ કોર્ટના પ્રથમ મહિલા જજ એમ ફાતિમા બીવીનું 96 વર્ષની વયે કેરળની એક ખાનગી હોસ્પિટલમાં નિધન થયું છે. જજ ફાતિમા બીવીનો જન્મ 1927માં કેરળમાં થયો હતો અને તેના પિતાએ તેને કાયદાનો અભ્યાસ કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે 1950માં બાર કાઉન્સિલની પરીક્ષામાં ટોપ કર્યું અને બાર કાઉન્સિલ ગોલ્ડ મેડલ મેળવનારી પ્રથમ મહિલા બન્યા હતા. કેરળમાં વકીલ તરીકે તેમની કારકિર્દીની શરૂઆત કરી અને 1974માં જિલ્લા અને સત્ર ન્યાયાધીશ બનવા સુધી તેમણે કામ કર્યું હતું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પ્લાસ્ટિક ઉદ્યોગમાં જાણે મંદી જેવો માહોલ સર્જાયો છે. પ્લાસ્ટિક ઉદ્યોગના લગભગ 450થી પણ વધારે કારખાનાઓમાંથી 50% કારખાનાઓ બંધ થઈ ગયા છે. કોરોના સમયથી અને અમુક રાજ્યમાં ચૂંટણી તેમજ જીએસટી ઉપરાંત વિશ્વયુદ્ધની અસરની આ કારખાનાઓ પર સીધી માઠી અસર પહોંચી હોવાનો નિષ્ણાતોનો મત છે.
રાજ્યના ભાદરવે ડેમમાંથી પાણી છોડવાની જાહેરાતને પગલે ઉપલેટા મામલતદારે લોકોને સતર્ક રહેવા સૂચના આપી છે। 25 નવેમ્બરે ભાદરવે ડેમના 3 દરવાજા 4 ફૂટ ખોલી પાણી છોડવામાં આવશે। પાણી છોડાતા ભાદરના કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે। લોકોએ નદીના પટમાં ન જવા અને પાણીના પ્રવાહમાં ખોટું જોખમ ન લેવા તંત્રએ સૂચના આપી છે। સૌરાષ્ટ્રથી દક્ષિણ ગુજરાત જવા માટે ઘોઘા દહેજ રોરો ફેરી સર્વિસનો ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે આ ફેરી સર્વિસનું જહાજ અમુક કારણોસર મધદરિયે ફસાયું હતું। 3 કલાકથી વધુ સમય સુધી ફસાતા આ રોરો ફેરી સર્વિસના જહાજને બેટક દ્વારા બહાર કાઢવામાં આવ્યું હતું, જેને લઈને જહાજમાં સવાર મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો હતો। 7 કલાક ફસાયા બાદ મુસાફરો સલામત રીતે ઘોઘા પહોંચ્યા હતા। રાજ્યમાં નશીલી સિરપ વેચવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જ્યાં હવે સુરેન્દ્રનગરના ધાંગંધ્રાની એક મેડિકલ સ્ટોરથી નશીલી સિરપ વેચાતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે। આમ તો જ્યારે ડોક્ટર લખે ત્યારે જ દર્દી મેડિકલ સ્ટોર પરથી સિરપ ખરીદી શકતા હોય છે, પરંતુ અહીં દુકાનદાર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર જ સિરપ વેચી રહ્યો છે। આંદોલન કરી રહેલા ટીઆરબી જવાનો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે। અમદાવાદ સહિત ગુજરાતના વિવિધ શહેરોમાં ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા 6,000થી વધુ જવાનોને ફરજ પરથી છૂટા કરવાનો નિર્ણય સરકારે પરત ખેંચ્યો છે। ડીજીપીના હુકમનો મામલો હવે ગંભીર સ્વરૂપ લેતા સરકારને પીછેહટ કરવાની ફરજ પડી અને જવાનોને ફરજ મુક્ત કરાવવાનો નિર્ણય મોકૂફ રખાયો। રાજ્યનો શિક્ષણ વિભાગ આવનારા દિવસોમાં 2,750 શિક્ષકોની ભરતી કરશે। રાજ્યમાં વિદ્યા સહાયકોની નવી ભરતી કરવા માટે શિક્ષણ વિભાગે મંજૂરી આપી છે। એક તરફ રાજ્યમાં ટાટ અને ટેટ પાસ ઉમેદવાર જ્ઞાન સહાયક ભરતી મામલે વિરોધ કરે છે, તો બીજી તરફ શિક્ષણ વિભાગે વિદ્યા સહાયકોની ભરતી કરવાની તજવીજ હાથ ધરી છે। રાજ્યમાં કમોસમી વરસાદે રાજ્યમાં શુક્રવારથી 3 દિવસ રાજ્યમાં વાદળછાયા વાતાવરણ સાથે વરસાદી માહોલ રહેશે। 24 નવેમ્બર વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી છે। 25 અને 26 નવેમ્બરે સમગ્ર રાજ્યમાં હળવાથી સામાન્ય વરસાદી માહોલ રહેશે। સાથોસાથ 25 નવેમ્બરે દાહોદ અને છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે। અમરેલી જિલ્લામાં હવામાન વિભાગે આગામી 24 થી 28 નવેમ્બર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે। માવઠાની આગાહીના પગલે બાબરા માર્કેટિંગ યાર્ડને સતર્ક કરવામાં આવ્યા છે। માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની જણસી ન પલટે તે માટે પોતાનો માલ પ્લાસ્ટિક અથવા તાલપત્રીથી ઢાંકીને લાવવાની અપીલ કરવામાં આવી છે, તો વેપારીઓએ પણ માલની સુરક્ષા માટે તેને ઢાંકીને રાખવા સહિતની સૂચના આપી છે। અમદાવાદમાં સ્ટેટ જીએસટી વિભાગે હોટલ ઇન્ડસ્ટ્રીઝ પર મોટી કાર્યવાહી કરી છે। સ્ટેટ જીએસટીની ટીમે 38 પ્રીમિયમ હોટલમાં કાર્યવાહી કરી, હોટલ્સ તરફથી દર્શાવવામાં આવેલ ટર્નઓવર અને ભરવામાં આવેલા વેરાની પણ ચકાસણી કરવામાં આવી, તો કરચોરી અને ગેરરીતિ અટકાવવા માટે સ્ટેટ જીએસટીની ટીમ રાજ્યભરમાં કાર્યવાહી કરી રહી છે। રાજ્યની સૌથી મોટી ટેકનોલોજીકલ યુનિવર્સિટી જીટીયુને ઇન્કમટેક્સ વિભાગે 50 કરોડની નોટિસ ફટકારી છે। સીએ ફર્મે ખોટી કેટેગરીમાં રિટર્ન ભરતા વિભાગે નોટિસ ફટકારી છે। એક્ટમાં બદલાવ થયા બાદ 2016-17માં પ્રથમવાર આઈટી રિટર્ન ભર્યું હતું, જેમાં ભૂલ થઈ હોવાનું રજિસ્ટ્રારે અનુમાન લગાવ્યું છે। જોકે રિટર્ન ફાઇલમાં ભૂલ બદલ યુનિવર્સિટીએ સીએ ફર્મ પાસે ખુલાસો માંગ્યો છે। દાહોદમાં આપ અને બીટીપીમાં મોટું ગાબડું પડ્યું હતું। ગરવાડામાં 1,000થી વધુ આપ અને બીટીપીના કાર્યકરોએ કેસરીઓ ધારણ કરીને ભાજપમાં પ્રવેશ કર્યો છે। ભાજપ પ્રદેશ અધ્યક્ષ પાટીલે તમામને ખેસ પહેરાવીને આવકાર્યા હતા। ગરવાડા વિધાનસભાના સ્નેહમિલન કાર્યક્રમમાં દરમિયાન આપના વિધાનસભા ઉમેદવાર સમર્થકો તથા કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા છે। આણંદ જિલ્લાના સોજિત્રા પાલિકાનો વિવાદ વકર્યું છે। ભાજપના 6 સભ્યોએ પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી દરમિયાન મેન્ડેટ વિરુદ્ધ મતદાન કર્યું હતું, જેથી 6 બળવાખોર સભ્યો વિરુદ્ધ પક્ષાંતર ધારા અંગે કાર્યવાહી ચાલુ છે। સમગ્ર મુદ્દે શહેર વિકાસ કમિશનર કચેરીમાં કેસ ચાલુ છે, જે કેસમાં વધુ ખુલાસા કરવા આગામી 29 નવેમ્બરની અંતિમ તારીખ આપી છે। બનાસકાંઠાના વાવ રાષ્ટ્રીય કિસાન સંગઠનની તંત્રને પાણી બાબતે ચીમકી આપી છે। જિલ્લાના છેવાડાના ગામડાઓમાં છેલ્લા 15 દિવસથી સિંચાઈ માટે પૂરતું પાણી ન મળતા તંત્ર સામે મોરચો માંડ્યો છે। સંગઠને નર્મદા નિગમને પૂરતા પાણી માટે કોર્ટમાં જવાની લેખિતમાં ચીમકી આપી છે।
हड़वंदा सात गामना खेडूतोने सिंचाईनुं पाणी न मळता रोष व्यक्त कर्यो छे। ब्राह्मणी बे डेममांथी पसार थती 22-23 अने 24-D पेटा केनालमां छेल्ला चार दिवसथी पाणी बंद करी देवाता खेडूतोमां रोष फैलायो छे। नवाधणाणा गाममां पाटिया पासे सात गामना सरपंचो अने खेडूतो एकठा थया अने झड़पथी सिंचाईनुं पाणी आपवानी मांग करी हती। राज्य में रवि सीजन ना पाक की शुरूआत थी गई है त्यारे राज्य में नकली बियारणों व्याप वधी रह्यो छे। तेवामां गुजरात राज्य बीज निगम द्वारा घऊ पाक चालू वर्षे 84,000 क्विंटल थी वधु बियारण वितरण करवामां आव्युं हतुं, जेने लईने गीर सोमनाथ कोरडार तालुकाना खेडूतों में एकंदरे संतोषकारक प्रतिभाव जोवा मळ्यो छे। आ अंगे खेडूतों द्वारा रजूआत करवामां आवी हती। सूरत जिल्लाना बारडोली पंथकमां खेडूतोना पाक माटे अगत्यना गणाता रासायणिक खातरो पर थोड़ा महिनाओथी भाव वधारो जोवा मळी रह्यो छे। तेवामां हवे खातरना अछतनो प्रश्न ऊभो थयो छे। हरसेडी सहितना कृषि पाकोना वावणी समय पायानुं खातर गणाता डीएपी अने एनपीके खातरनी अछत वर्ताई रही छे, जेने लईने खेडूतोमां भारे रोष जोवा मळी रह्यो छे। राजकोट जिल्लाना धोराजीना सरदार पटेल मार्केटिंग यार्डमां गत वर्षनी सरखामणीए जणसीना ओछा भाव मळता खेडूतो नाराज थया हता। खेडूतोनो आक्षेप छे कि कपासनो गत वर्षे 1,800 થી 2,000 रूपया भाव मळतो हतो, जे आ वर्षे घटीने 1,200 થી 1,300 भाव मळी रह्यो छे, जे अपूरतो छे। અમદાવાદમાં માલધારી એકતા સમિતિ આંદોલન કરવાની જાહેરાત કરી છે। દસ્તાવેજ ધરાવતા માલધારીઓને જે પશુઓ રાખવાની મંજૂરી આપવામાં આવી એવી માલધારી સમાજની રજૂઆત છે। ગોચર જમીન પડાવી પાડનારાઓ સામે વિરોધ, તેમજ માલધારીઓ સહિત તમામ વ્યવસાય ધારકોને દસ્તાવેજનો નિયમ લાગુ પડે છે કે કેમ તેને લઈને પણ રજૂઆત કરશે। નસવાડીના પલાસણી ગામમાં ચાલી રહેલી બ્રિજની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો। કાર્યપાલક ઇન્જિનિયર અને નસવાડી પંચાયત આરએન્ડબીના ડેપ્યુટી ઇન્જિનિયર સ્થળ મુલાકાત કરીને એજન્સી કરેલા કામની ગુણવત્તા બરાબર ન હોવાનું ધ્યાનમાં આવ્યું હતું। ઇન્જિનિયરે પણ પાયાનું પોકેટ બહાર કઢાયું હતું તો પલાસણી ગામે આઝાદીના વર્ષો બાદ પુલનું કામ વડોદરાની સરસ્વતી કન્સ્ટ્રક્શન એજન્સીને સોંપવામાં આવ્યું હતું। समग्र देश में इन्श्योरंस क्षेत्र में मोटो फेरफार थशे। हवे हेल्थ इन्श्योरंस ने लगता तमाम क्लेम कैशलेस थशे, जेनी एक वर्ष में अमलवारी शुरू थशे। फॉर्म भरीने क्लेम सबमिट करवानी प्रथा आगामी समय में बंद थशे। हॉस्पिटल अने इन्श्योरंस कंपनी ने सीधा क्लेम सेटल करवाना रहेशे। एप्रिल महीनाथी इन्श्योरंस पॉलिसी ने लईने पण बदलाव आवशे।